આપણે આજે જાણશું કે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાની સારવાર શું હોય છે, એની ટ્રીટમેન્ટ શું છે। આ રોગની બે રીતે સારવાર કરી શકાય છે। જ્યારે રોગ પ્રથમ સ્ટેજમાં માઇલ્ડ સ્ટેજમાં હોય છે ત્યારે સર્જિકલ ટ્રીટમેન્ટ, જ્યારે રોગ મોડરેટ કે સિવિયર સ્ટેજમાં હોય છે ત્યારે CPAP ટ્રીટમેન્ટ। સર્જિકલ ટ્રીટમેન્ટમાં જે રીતે આપણે ટોન્સિલની સર્જરી જોઈએ છીએ, કાકડાની સર્જરી નાના બાળકોમાં જોઈએ છીએ, એ જ રીતે ENT સર્જન મુખમાં આપણો શ્વસનતંત્રનો માર્ગ થોડો પહોળો બનાવે છે, વાઇડ બનાવે છે, જે કરીને જ્યારે રાત્રે ઊંઘ દરમિયાન મસલ રિલેક્સ થાય તો પણ એ માર્ગ નોર્મલ સાઇઝનો જ રહે છે અને આપણા શરીરમાં પૂરી હવા મળતી રહે છે। બીજી ટ્રીટમેન્ટ CPAP ટ્રીટમેન્ટ એટલે કે કન્ટિન્યુઅસ પોઝિટિવ એરવે પ્રેશર ટ્રીટમેન્ટ। જ્યારે રોગ સિવિયર પ્રમાણમાં હોય છે, 15 કે તેનાથી વધારે વખત શ્વાસનળી સંકોચાતી હોય છે, ત્યારે દર્દી એક નાનકડું માસ્ક નાક પર લગાડીને સૂવે છે। આ માસ્ક એક CPAP નામના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે જોડાયેલું હોય છે કે જે પ્રેશરથી એર આપે છે। આ પ્રેશરથી એર આપવાના કારણે આપણો શ્વસનતંત્રનો માર્ગ સંકોચાતો નથી। પોઝિટિવ પ્રેશરને કારણે જ્યારે મસલ રિલેક્સ થાય તો પણ શ્વસનતંત્રનો માર્ગ એડિક્વેટ એટલે કે પૂરતા પ્રમાણમાં ખુલ્લો રહે અને આપણા શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે। તો આ બેમાંથી કોઈ પણ ટ્રીટમેન્ટ કરીએ ત્યારે દર્દીમાં સંપૂર્ણપણે રિઝલ્ટ મળતું હોય છે। CPAP ટ્રીટમેન્ટ કર્યા પછી 1 કે 2 દિવસમાં જ નસકોરા બંધ થઈ જાય છે। દિવસ દરમિયાનના સિમ્ટમ્સ જે આપણે જાણ્યા, વધારે પડતી ઊંઘ આવી, સ્ફૂર્તિ ના રહેવી, ચીડચીડિયાપણું રહેવું, આ બધું પણ સંપૂર્ણપણે મટી શકે છે। તો દર્શક મિત્રો, ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા એ એક ગંભીર રોગ છે, એના કોમ્પ્લિકેશન્સ પણ ગંભીર છે, પણ એ એકદમ સરળ છે નિદાન કરવા માટે અને ટ્રીટમેન્ટ કરવા માટે, અને એ એક સંપૂર્ણપણે 100% મટી જાય એવો રોગ છે।